નમસ્કાર, વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં મિત્રો આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાનનો પાઠ બીજો પ્રાણીઓમાં પોષણનો પાર્ટ 1 એટલે કે ભાગ 1 જોવાના છીએ મિત્રો। આ વિડીયોમાં આપણે પ્રશ્ન જવાબ સ્વરૂપે જોશું અને પ્રશ્ન નંબર 1 થી 3 આપણે આ વિડીયોમાં જોવાના છીએ। આ મિત્રો વિજ્ઞાન દરેક જાતની કોમ્પિટિટિવ એક્ઝામ જેમાં જનરલ સાયન્સ એટલે કે સામાન્ય વિજ્ઞાન આવે તેમના માટે પણ ઉપયોગી છે। ટેટ, ટાટ, એટેટ, તલાટી, જુનિયર ક્લાર્ક, પોલીસ કોન્સ્ટેબલ, ફોરેસ્ટ ગાર્ડ તથા બિન સચિવાલય ક્લાર્ક, ઓફિસ આસિસ્ટન્ટ આ તમામ માટે પણ ખૂબ જ જરૂરી છે। અને મિત્રો આ વિડીયો એનસીઆરટીના નવા પાઠ્યક્રમ મુજબનો છે। ચાલુ કરતા પહેલાં જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન દબાવી દો। વિડીયોને લાઇક કરો તથા તો વિડીયોને શેર પણ કરી શકો છો। ચાલો આપણે ચાલુ કરીએ। સૌ પ્રથમ પ્રશ્ન મિત્રો જોઈએ, આપણી પાસે આ સમક્ષ આવી ગયો છે પાઠ બીજો પ્રાણીઓમાં પોષણ, ન્યુટ્રિશન ઇન એનિમલ્સ। સૌ પ્રથમ પ્રશ્ન છે MCQ મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન। મિત્રો વૈકલ્પિક પ્રશ્ન, વિકલ્પ સાચો વિકલ્પ પસંદ કરી અને લખવાનો છે। તો કે લિપિડ એટલે કે ચરબીનું સંપૂર્ણ પાચન શામાં થાય છે? મિત્રો લિપિડ એટલે કે ચરબીનું સંપૂર્ણ પાચન એ નાના આંતરડામાં થતું હોય છે, જે આપણે યાદ રાખવાનું હોય। બીજું છે અપાચિત ખોરાકમાંથી પાણીનું શોષણ મુખ્યત્વે ક્યાં થાય છે? મિત્રો મોટું આંતરડું હોય એમાં મિત્રો અપાચિત ખોરાક જાય અને એમાંથી અપાચિત ખોરાકમાં જે પાણી વધે તથા જે ક્ષાર હોય એમનું શોષણ મોટું આંતરડું કરી, એટલે જવાબ આવે મોટું આંતરડામાં। મુખ ગુહામાં ખોરાકના કયા ઘટકની પાચનની શરૂઆત થાય છે? તો મિત્રો મુખ ગુહામાં સૌ પ્રથમ ખોરાકમાં સ્ટાર્ચ ભરે, આ સ્ટાર્ચથી મિત્રો ખોરાકમાં પાચનની શરૂઆત થાય છે। જીભનું ટેરવું કયો સ્વાદ જલ્દી પારખે છે? ગળ્યો એટલે કે મીઠો સ્વાદ મિત્રો। ત્યારબાદ આવે જઠરમાં શાનું અંશતઃ પાચન થાય છે? તો કે પ્રોટીનનું અંશતઃ પાચન થાય છે। ત્યારબાદ કયા અવયવમાં કાર્બોદિત, ચરબી અને પ્રોટીનનું પાચન થઈ અને સરળ પદાર્થમાં રૂપાંતર થાય છે? તો કે નાનું આંતરડું। ત્યારબાદ પ્રોટીનનું પાચન થઈને કયો સરળ પદાર્થ બને છે? તો કે એમિનો એસિડ બને છે। રસાંકુરો એટલે કે શોષણ કેન્દ્રો ક્યાં આવેલા છે? તો આ રસાંકુરો એટલે કે શોષણ કેન્દ્રો એ નાના આંતરડામાં આવેલા છે। કયા અવયવમાં પાચક રસો ઉત્પન્ન થતા નથી? તો કે મોટા આંતરડાની અંદર મિત્રો પાચક રસો ઉત્પન્ન થતા નથી। તો મોટા આંતરડાનું કામ હમણાં આપણે જોયું તેમ કે અપચેલા ખોરાકમાં રહેલું પાણી અને ક્ષારોને શોષવા, એમાં કંઈ વધારે પાચક રસો ઉત્પન્ન થતા નથી। હવે મિત્રો આપણી સમક્ષ આવી ચૂક્યો છે પ્રશ્ન નંબર 2, એક જ શબ્દમાં જવાબ લખવાનો, એક શબ્દમાં, માત્ર એક શબ્દમાં। પહેલો પ્રશ્ન જોઈએ આપણે, ખોરાકને વલવવાનું કાર્ય કોણ કરે છે? મિત્રો ખોરાક છે એને વલવે કોણ? તો કે જઠર છે ખોરાકને વલવે છે। અન્નમાર્ગનો સૌથી પહોળો ભાગ પણ જઠર જ છે। મિત્રો નાના આંતરડાની લંબાઈ નામમાં નાનું આવે પરંતુ સૌથી મોટો અન્નનળીનો ભાગ છે, અન્નમાર્ગનો ભાગ છે। તો કે નાનું આંતરડું એમની લંબાઈ છે 7.5 મીટર। આ નાનું આંતરડું તો નામ શું કામ આપવામાં આવ્યું? તો કે મિત્રો નાનું આંતરડું છે એ પાતળું હોય પરંતુ હોય સૌથી મોટું અને ગુચડામય રીતે ગોઠવાયેલું હોય, ગુચડા દ્વારા ગોઠવાયેલું હોય છે। કયા અવયવમાં ખોરાકના પાચનની ક્રિયા પૂર્ણ થાય છે? તો કે નાના આંતરડામાં। ત્યારબાદ મોટા આંતરડાની લંબાઈ કેટલી છે? તો કે 1.5 મીટર છે। મિત્રો નામ મોટું છે પરંતુ આ મોટું આંતરડું થોડુંક જાડું હોય। ત્યારબાદ મિત્રો આમાં આપણે આગળનો પ્રશ્ન જોયો તો કે કયા અવયવમાં ખોરાકના પાચનની ક્રિયા પૂર્ણ થાય? નાના આંતરડામાં। મિત્રો નાના આંતરડામાં પાચન ક્રિયા પૂર્ણ થાય પછી મોટા આંતરડામાં જાય। મોટા આંતરડાનું કાર્ય તો ખબર જ છે, પાણીને ક્ષાર શોષવાનું, એમાં કંઈ બીજું પાચનનું વધારે છે નહીં। ત્યારબાદ જોઈએ આપણે અમીબા એક અથવા વધુ આંગળી જેવા પ્રવર્ધો બહાર કાઢે છે તેને શું કહે છે? તો કે મિત્રો એમને ખોટા પગ કહેવાય છે। અમીબામાં ખોરાકનું પાચન અને શોષણ શામાં થાય છે? તો કે અન્નધાનીમાં થાય છે। પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, પ્રત્યેકના એક ગુણ હોય છે। ચાલો આપણે એક વાક્યમાં ઉત્તર જોતા જાય, સમજતા જાય, શીખતા જાય। પહેલું છે પાચન તંત્રના સહાયક પાચન અંગો ક્યાં ક્યાં છે? તો પાચન અંગો તો આપણને ખબર હોય, મુખ ગુહાથી લઈ અને નાનું આંતરડું, મોટું આંતરડું, મળદ્વાર સુધીના, પરંતુ એના સહાય કોણ કરે? તો કે આડકતરી રીતે, તો કે સહાયક અંગો એવા નામ લખવાના છે। તો કે મિત્રો ગ્રંથિઓ સહાય કરે, કેવી? તો કે તરીકે સ્રાવી ગ્રંથિઓ જેવી કે લાળ ગ્રંથિ, યકૃત અને સ્વાદુપિંડ, આ તેમના સહાયક પાચન અંગો છે। સેલ્યુલોસ શું છે? તો કે સેલ્યુલોસ એક કાર્બોદિતનો જ મિત્રો એક પ્રકાર છે।
ત્યારબાદ મિત્રો આપણે આગળ જોઈએ નાના આંતરડાના શરૂઆતના ભાગને શું કહે છે તો કે નાના આંતરડાના શરૂઆતના ભાગને પક્વાશય કહેવામાં આવે છે. નાના આંતરડામાં કયા કયા પાચક રસો ખોરાકમાં ભરે છે તો કે નાના આંતરડામાં પિત્તરસ, સ્વાદુપિંડ અને આંતરરસ એમ 3 પાચક રસો મિત્રો ભરે છે. મોટા આંતરડામાં શાનું શોષણ થાય છે તો કે મિત્રો મોટા આંતરડામાં આપણે જોયું હતું તેમ અપાચિત ખોરાકમાં રહેલા પાણી અને ઉપયોગી ક્ષારોનું શોષણ થાય છે. જઠરની અંદરની દિવાલ શાનો સ્ત્રાવ કરે છે? જઠર છે એની અંદરની દિવાલ મિત્રો સ્ત્રાવ કરે, એ શાનો સ્ત્રાવ કરે છે એ જોવાનું છે તો કે જઠરની અંદરની દિવાલ શ્લેષ્મ, હાઇડ્રોક્લોરિક એસિડ, પાચક રસ એટલે કે જઠર રસ, પાચક રસનું બીજું નામ જઠર રસ છે, એમનો સ્ત્રાવ કરે છે. મિત્રો શ્લેષ્મની વાત કરીએ તો કે શ્લેષ્મ નામનો ચીકણો પદાર્થ હોય. કેવો ચીકણો પદાર્થ તો કે નાકની અંદર તમે આંગળી નાખો તો તમને ચિકાસ જેવું આજુબાજુ લાગે. આ ચિકાસ છે નાકની અંદર ધૂળના રજકણો તથા બીજા જીવજંતુઓને અંદર જતા રોકવાનું કાર્ય કરે છે અને વાળ આવેલા હોય છે તે પણ રોકવાનું કાર્ય કરે છે. અને મિત્રો આવો જ શ્લેષ્મ નામનો ચીકણો પદાર્થની વાત થાય એટલે એને શ્લેષ્મ કહેવાય. ત્યારબાદ જઠરમાં રહેલા શ્લેષ્મનું કાર્ય શું? પાછું શ્લેષ્મ એવું જઠરની અંદર શ્લેષ્મ હોય નાકમાં છે એવું તો કે જઠરમાં રહેલા શ્લેષ્મની જઠરની અંદરની દિવાલને મંદ હાઇડ્રોક્લોરિક એસિડની અસરથી રક્ષણ કરે છે. મંદ હાઇડ્રોક્લોરિક એસિડ હોય એની અસરથી રક્ષણ કરે મિત્રો આ શ્લેષ્મ નામનો પદાર્થ. કોને તો કે જઠરની દિવાલને. જઠરમાં સ્રવતા હાઇડ્રોક્લોરિક એસિડનું કાર્ય શું છે તો કે મિત્રો જઠરમાં જે હાઇડ્રોક્લોરિક એસિડ સ્રવે છે આ એસિડ ખોરાક સાથે આવેલા બેક્ટેરિયાનો નાશ કરે છે અને જઠરમાં એસિડિક માધ્યમ પૂરું પાડે છે અને પાચક રસોને સાફ બનાવે છે. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ પિત્તરસનું કાર્ય શું છે તો કે મિત્રો પિત્તરસ નાના આંતરડામાં આલ્કીય માધ્યમ પૂરું પાડે છે તથા પાચનમાં મદદરૂપ થાય છે. શું કરે તો કે નાના આંતરડાની અંદર આલ્કીય માધ્યમ પૂરું પાડે અને પાચનમાં મદદરૂપ થાય. કોણ તો કે પિત્તરસ. ત્યારબાદ અમીબામાં ખોટા પગનું કાર્ય શું તો કે અમીબામાં ખોટા પગ પ્રચલનમાં અને ખોરાક પકડવામાં મદદ કરે છે. મિત્રો આ વિડીયોમાં આ લેક્ચરમાં આ ટોપિકમાં આપણે 3 પ્રશ્ન સુધી રાખીએ છીએ. આગલા વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર 4 છે વ્યાખ્યા આપો ત્યાંથી આપણે ચાલુ કરીશું. જો તમને મજા આવી હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં તથા મિત્રો તમે તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરી શકો છો. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય. જય હિન્દ. વંદે માતરમ. આવજો. ધન્યવાદ. કોમ્પિટિટિવ એક્ઝામને લગતા વિડીયો આવ્યા તમે અનએકેડમી એપમાં પણ જોઈ શકો છો. અનએકેડમી એપમાં વિડીયો જોવા માટે આપ સૌ પ્રથમ પ્લે સ્ટોરમાંથી અનએકેડમી એપ ડાઉનલોડ કરો અને ત્યાં શિવમ વામજા સર્ચ કરો. આ તમામની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી